Thank you.
માત્ર શિષ્ય બનાવવા પૂરતી વાત સીમિત ન રાખી
एमए आधुनिक भारत ने अनुरूप संत परंपरा सांस्कृतिक विरासत एने इंस्टीट्यूशनलाइज करवानुं मोटू काम करें एक प्रकार समग्र संत जगत में मात्र संपत्त समाज का स्वामीनारायण नहीं समग्र संत जगत में रिफॉर्म की दिशा में एमने प्रयास कर बहु वर्षों पहला संतों जो शिक्षण वर्ग चाले था संतों शिक्षण बहुत धाम बनी गये शुरुआत में एक कई बात में सदू कर तो मैंने आश्चर्य थत प्रमुख स्वामी के संदेश में आए कि फलाना विषय पर तुम्हारे बोलवा मैंने आश्चर्य था कि संतों ने आ विषय सुधे शू लेवा कहने जो ना संत अलिप्त थे पण लिप्त थया वगर पण एने समाज ने साची दिशा में भेजवो हो तो समाज की स्थिति जैसे पूरेपूरू ज्ञान चिंता आ चिंतन की दिशा में ले जाए पूज्य योगी जी महाराज गया अपने बदा प्रमुख स्वामी ने गुरु तरीके जो गुरु केवा होने की अपने अनुभूति करी पर योगी जी महाराज ने जो ये तरह विचार आए कि शिष्य केवो हो प्रमुख स्वामी महाराज अपना माटे गुरु तरीके जो उत्तम पथदर्शक रहा थे योगी जी महाराज ना संदर्भ में हूं जो कि शिष्य तरीके उत्तम शिष्य पुरवार आप कल्पना करो योगी जी महाराज यमुना में किनारे गया मन में एम बात महात्मा कही थे आप कई करविए ये बात पी योगी जी महाराज को प्रधान देता है वर्षों बीती गया पर गुरु ए कहेलू एक वाक्य कोई बेसी ले कोई कैबिनेट में निर्णय करो तो नहीं अमरता एक उत्तम शिष्य तरीके प्रमुख स्वामी योगी जी महाराज की इच्छा यमुना ना किनारे अक्षरधाम बनाने पूरी है एक उत्तम शिष्य ये जय प्रमुख स्वामी ने हूं पगले ने पगले जो तुम्हारा ध्यान है कदा जाने आज अचुरत लागसे મારા ભાષણો થવા માટે હું જાહેર જીવનમાં આવ્યો રાજકારણમાં આવ્યો મુખ્યમંત્રી બન્યો તો પ્રમુખ સ્વામીજીને ટાઈમ મળે પ્રવાસમાં હોય તો મારી પાસે વિડીયો મંગાવે ભાષણ મને એમ થાય કદાચ તમે પ્રસાર કરવા માટે કદાચ કંઈક જાણવા માટે મંગાવતા જોતા પણ બે કે ત્રણ દિવસ પછી ફોન આવે કે ભાઈ આ શબ્દ તારે ના બોલાય તારે હજુ ઘણા કામ પણ માંડે તું આવી ભૂલ કરે છે કદાચ કોઈ અખબારે પણ મારું ધ્યાન નહીં દોર્યું હોય કોઈ મારા રાજનીતિક વડાઓ પણ નહીં દોર્યું હોય પ્રમુખ સ્વામી અને એક વાર નહીં આવી ઘટનાઓ દર્જનો વખત હતી એનો કે એક વ્યક્તિના જીવનને ઘડવા માટે
को तादाद में हो एवं अनुभव कर गणिवार आपने लागे चाटला बड़ा काम में अनेक संतरे मारी सुख बढ़ता कदा त्रंबेरी स्वामी पर एक घटना कैसे दिल्ली अक्षरधाम में शिलान्यास की दिल्ली थी बड़ा मोटा मोटा लोग क्या था प्रमुख स्वामी आवे तो मारे आबू है पूजा भी के मामले तो मेरा मोटा मोटा लोग तो जो मैं क्या तुम्हें तो आम सेवक तरीके के काम क्या कर रहा हूं तो नहीं कि भारत को तो हमें देखा हुआ हो हमने खबर दे बता करना जो लोग हाजिर थे बड़ा समाज जीवन में मोटा मोटा लोग मैंने एक पूरा मुंह पड़ा एक नाम ब्रह्म मेरे स्वामी दौड़ता है इनमें मतलब थोड़ा पैसा आता है એમણે કહ્યું કે પ્રમુખ સ્વામી એટલું નાના ખિસ્સામાં કશું મૂક્યું નથી પૂજામાં દાનમાં મૂકવા માટે મારા ખિસ્સામાં કઈ રહ્યું હોય એ એમને ખબર કેટલી દિમાગ હતા 1992માં શ્રીનગરના રાજકોટનો તેમનો ઝંડો ફરતા હતો 26 જાન્યુઆરી હતી દેશભરમાં ઉચાટ હતો શું થશે હજુ તો ધ્વજ ચડાવીને વિવિધ પ્રકારની હું એરપોર્ટ પહોંચ્યો મને 2 ટેલિફોન મળ્યા પહેલો ફોન પ્રમુખ સ્વામી બીજો ફોન મારી મા ધ્વજવંદન શ્રીનગર આતંકવાદ અને એક સંત પહેલો પ્રશ્ન ભાઈ ભગવાન સ્વામિનારાયણ બધું સારું કરશે એ સહી સલામત આવી હજુ તો હું શ્રીનગરના એરપોર્ટ પર હતો એ દિવસે તો આટલી ટેકનોલોજી પણ નહોતી કે તમને ખબર પડે કે ભાઈ કેટલે પહોંચ્યું શું થયું પણ એક જાગૃત સંત એક જાગતિક સંત એમની પ્રત્યેક બાબતો અને નાતો પણ એવો હતો જે સંતો સાથે મને કામ કરવાનો અવસર મળ્યો છે એ આવા સંબંધોને પણ જાણતા હતા અધિકારને જાણતા હતા હું મુખ્યમંત્રી હતો 2 વર્ષ પહેલા ઈશ્વરદેવ સ્વામી કે બ્રહ્મેન્દ્ર સ્વામી પેલો ફોન આવ્યો કે તમે ક્યાં છો બધું પ્રવાસમાં છો બાપાની તબિયત ધીમી ધાડી રહેતી છે મને જરા ચિંતા થઈ મંજૂર મને કહે કે તમે અહીં આવો તો તાત્કાલિક રહી જાવ નો કેમ તો બાપા જમતા જમવાનું છોડું અમે બધા સમજાવવામાં નિષ્ફળ ગયા તમે જો આવશો તો દીકરાની વાત
माप कभी काम से नहीं। मैं कहूं पहुंची तो नहीं देखो प्रवास से, पर मैंने बापा जी को फोन पर बात करा, बापा जी को फोन पर बात कर मैं विनती कही बापा આ દીકરો તમને કહે છે કે આ આનંદ અને શરૂ કરો અને આટલા મોટા સંત મારા જેવો સામાન્ય માનવ કોઈ દલિત નહીં કરી, ભલે ભાઈ તું ખુશ રહેજે, સંતો આધાર ભાઈ ખૂબ ખુશ રહેજે। અને પછી મેં કલાકે કદી ફરી ફોન કર્યો તો રમજાની સામે જવું બાપાએ ભોજન શરૂ કર્યું। આ નિકટતા મેં અનુભવી છે, બે ભવ્યતાની બાબતમાં જરાય કોમ્પ્રોમાઇઝ નહીં કરવા। વ્યવસ્થામાં કંઈ પણ ઓછું ન થયું, પણ પોતે નિષ્કામ કર્મી હોવી વધુ જ અલિપ્ત, પોતે દિવ્યતાને સમર્પિત પણ વ્યવસ્થા ભવ્યતાને અનુરૂપ, દિવ્યતા અને ભવ્યતાનો આ સુમેળ એક અદભુત દિવ્ય જીવનની અનુભૂતિ કરાવે। મેં અત્યંત એક નિકટ નિકટ સાથી તરીકે તમને જોયું છે। હજુ તો થોડા દિવસ પહેલા બાપા સાથે ફોન પર વાત કરી, સંતો સ્પષ્ટ નહોતા નિકટમાં, પરંતુ હું બોલું એવી ઈચ્છા સાથે બરાબર ધ્યાનથી ફોન મૂકતા નહોતા, કંઈ કહેવા માંગતા હશે પણ બહુ બોલી નહોતા શકતા। હું કંઈ કહું તો સાંભળીને સંતોષ થાય એવું હતું, મેં પણ થતી લાંબી વાત કરી। આજે બાપ આપણી પાસે નથી, પણ એમને જે મહાન પરંપરા ઉભી કરી અને વ્યક્તિ આધારી નથી કરી, વ્યવસ્થા આધારિત કરી, એમણે ઇન્સ્ટિટ્યુશનલાઇઝ કરી, ઉત્તમ કોટિની સંત પરંપરા, શિક્ષિત સંત પરંપરા, સમર્પિત સંત પરંપરા, અનુશાસનનું 100% પાલન કરે એવી સંત પરંપરા અને કઠોર પ્રશિક્ષણ, આ બધી બાબતમાં પ્રમુખ સ્વામી અનેક મૂલ્યો પ્રસ્થાપિત કરે છે। અબ્દુલ કલામને લગતા હોય કે મેં જે દેશનું 2020નું વિઝન બનાવ્યું છે, એ વિઝનમાં અગર કોઈ એક વ્યક્તિની અમિત છાયા હોય તો એ પ્રમુખ સ્વામી છે। ત્યારે ભારતના 2020ના વિઝનમાં પણ અબ્દુલ કલામના વિચાર પ્રક્રિયાને તેજસ્વી ઓજસ્વી બનાવવામાં પ્રમુખ સ્વામીની છાયાની અનુભૂતિ અનગિનત અનુભવો સામાન્યમાં સામાન્ય માનવીને પ્રમુખ સ્વામી સંત હતા પણ ઉત્તમ લોક સંગ્રાહક પણ હતા, એ સંત હતા સાથે સાથે એ પારખું પણ હતા। અને જ્યારે સમગ્ર પરંપરામાં વિવાદોએ માજા મૂકી હતી કે ગૃહસ્થી શું કરે અને સંત શું કરે, ત્યારે પ્રમુખ સ્વામીએ સંઘર્ષનો માર્ગ અપનાવ્યો, સંત શક્તિને પોતાની રીતે એમણે
পুলিশ থানার মাথা বাড়ায় এই জীবন গর্ভ সময় নাই গেল আর সন্ত শক্তি আগে সমগ্র বিশ্ব এক মার্গদর্শক সংকুল বাড়ি আদি বিভূতি এক যুগপুরুষ उत्तम संत गोविंद महान परंपरा वीरता आने आना सदियों सुधी असर पैदा करना व्यक्तित्व आज आप बच्चे को विदायक रूप में जाए एम शरीर आपकी पास हो ना हो हमें ये रूबरू में अपने कहीं कह रहे थे पर हूं नहीं मानते बाका कोई એમની ગેરહાજરી અનુભવ ક્યારે એમની ગેરહાજરી અનુભવાશે નહીં ગમે તેટલા ભારી વાળા બંધ કર્યા હોય પણ હવાની અનુભૂતિ તો હોય જ છે એ સ્વધામમાં હોય તો પણ એમના આચાર વિચાર ત્યાગ તપશ્ચર્યા જીવન સંયમ નૈતિકતા આ સગળું આ સરુ આપણા શ્વાસે શ્વાસમાં હર પળ રહેશે અને એને આગળ ધપાવવાની જવાબદારી આપણા સૌની છે. આજે 15 ઓગસ્ટ અત્યંત પવિત્ર પળ મારું સૌભાગ્ય છે કે આપની વચ્ચે આવી શક્યો કે બાપાના અંતિમ દર્શન કરી શક્યો આપ સૌ સંતોના સાનિધ્યમાં કેટલાક ફળ વિતાવવાના મને અવસર મળ્યો. પૂજ્ય બાપાના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક નમન કરું છું. એમનો આત્મા સદા સર્વદા આપણને માર્ગદર્શન આપતો રહેશે, શક્તિ આપતો રહેશે. એ પ્રાર્થના સાથે જય પરમનારાયણ.